નમસ્કાર, હું છું અનિલ પટેલ અને સ્વાગત છે તમારો અમારે વિશેષ કાર્યક્રમમાં. આખી રાત અમદાવાદમાં વરસાદ છે તે ધમધમ્યો છે અને એના કારણે સવારે જે વહેલી સવારે જે છે તે તેમને વાહન ચાલકો છે તેમને વ્યાપક ટ્રાફિક જામનો સામનો જે છે કરવો પડ્યો. હું અત્યારે હાઈવે ઉપર છું, ઈસનપુર છું અને મારી પાછળ હું તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ કઈ રીતે ટ્રાફિક જામ છે. કિલોમીટરો સુધી હું તમને એક બે કિલોમીટર નહીં કહી પણ કમસે કમ 3-4 કિલોમીટર એવી સ્થિતિ છે જેમાં બસ, ટુ વ્હીલર, ફોર વ્હીલર, થ્રી વ્હીલર તમામ જો લોકો છે તે લોકો ફસાયા છે. આ માત્ર ઈસનપુરથી કહેવાઈએ કે જે જસોદાનગર ચાર રસ્તા છે તે તરફનો નજારો છે, પણ હું તમને જો બીજી તરફનું વાત કરું તો એ તરફ બી તમને હું દેખાડવાનો પ્રયત્ન કરીશ કે કઈ રીતે લોકોને જે મુશ્કેલી છે તેનો સામનો જે છે કરવો પડી રહ્યો છે. જો તમને અહીંયા દેખાડું તો અહીંથી નારોલ સુધી મારી પાછળ જો તમને દેખાડીશ તો લગભગ નારોલ સુધીનો જે ચાર રસ્તા છે છે એ ત્યાં ટ્રાફિક જામ છે નારોલથી પણ આગળ. એટલે કે વાહન ચાલકોને સૌથી વધારે પારાવાર મુશ્કેલી જે છે તે અત્યારે સહન કરવી પડી છે. એટલે માત્ર પાણી ભરાવાથી નહીં, ઘરોમાં પાણી ઘૂસી જવાના જે કારણે લોકો તો વ્યાપક હાલાકી ભોગવી રહ્યા છે. અનેક વિસ્તારોમાં સવારે પણ પાણી ભરાયેલા જ છે અને પાણી ક્યારે ઉતરશે તે એક મોટો સવાલ છે, ખાસ કરીને ગરીબ વિસ્તારોમાં, મધ્યમવર્ગ વિસ્તારોમાં અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં. સ્થાનિકોને કહેવું છે કે તંત્ર ત્યાં પહોંચ્યું નથી. હજુ હાઈવેની જો તમને હું વાત કરું તો નેશનલ હાઈવે નંબર 8 જેના ઉપર ટ્રાફિક જામ ન થવી જોઈએ, છતાં પણ કલાકો સુધી લોકો અહીં ફસાયેલા છે. બંને તરફની જો તમને હું વાત કરું તો નિશ્ચિત છે કે વાહન ચાલકો સતત અવર જવર કરી રહ્યા છે અને તેઓ ટ્રાફિકમાં ફસાયેલા જોવા મળે છે. આ જો તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ ફરીથી એક વખત તો મારી પાછળ આ સમગ્ર ટ્રાફિક જામ, એ જામમાં લોકો ફસાય એટલે કે વરસાદના કારણે માત્ર સામાન્ય લોકો નહીં પણ વાહન ચાલકો પણ સવાર સવારમાં ફસાયેલા દેખાય છે અને તંત્ર પાસે એનો કોઈ ઈલાજ નથી. કારણ કે સવારે જે લોકોને વહેલા નીકળવું હોય તો નીકળી ગયા, પણ જે લોકો ટાઈમસર ઓફિસ નીકળવાની તૈયારી કરતા હતા 9-10 વાગે તમામ લોકો જે છે અત્યારે કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાયેલા જોવા મળે છે.